હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું વિવેક સર, મેથ્સ વિથ વિવેક શર્મા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 ચેપ્ટર નંબર 14 સ્ટેટિસ્ટિક આંકડાશાસ્ત્રનો થિયરીનો આજે બીજો લેક્ચર જે છે એ આપણે અત્યારે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો આજના લેક્ચરની લાઈવ પ્રીમિયરની શરૂઆત કરીએ અત્યારે. વેલકમ ટુ ઓલ ઓફ યુ ઇન ધ લાઈવ પ્રીમિયર મેથ્સ વિથ વિવેક સર. યો રેડી? ચાલો સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર. મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મધ્યવર્તી સ્થિતિમાનના જે માપ છે એના વિશે ચર્ચા કરવાની છે. કેના માપ વિશે ચર્ચા કરવાની છે? તો કે મધ્યવર્તી સ્થિતિમાનના માપ. મધ્યવર્તી સ્થિતિમાનના કેટલા માપ છે? તો કે 3. ક્યાં ક્યાં? તો કે મધ્યક, બીજું છે મધ્યસ્થ, અને ત્રીજું આવશે બહુલક. મધ્યક કોને કહેવાય? તો કે એની સંજ્ઞા છે એક્સ બાર. મધ્યસ્થ, મધ્યસ્થની સંજ્ઞા છે એમ, અને બહુલકની સંજ્ઞા છે ઝેડ. એક્સ બાર કેપિટલ એમ અને ઝેડ, આ થયું ગયું મધ્યક, મધ્યસ્થ અને બહુલક. મધ્યક કોને કહેવાય ખબર છે? મધ્યસ્થ કોને કહેવાય? આપણે 9th માં ભણ્યું હતું બહુલક. બહુ આપકે ઘર મેં જો બહુ હે ના, વાહ વો બહુ, બહુ કા લક, બહુ લક એવું નથી વાત થતી ભાઈ. બહુલક એટલે કે બહુ વાઈફ, વાઈડીનું નસીબ એવું નથી. બહુલક છે એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે, અને એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ આપણે મેળવવાનું છે. સૌથી પહેલા વહેલા આમાં કોણ આવે છે? મધ્યક. તો આપણે પહેલા વહેલા શરૂઆત કરીએ કોનાથી? મધ્યક. મધ્યક કેના કેના માટે ગોતવાનું છે? તો કે મધ્યક આપણે અવર્ગીકૃત માહિતી અને બીજું વર્ગીકૃત માહિતી માટે મેળવવાનો છે. અવર્ગીકૃત માહિતી માટે જે મધ્યક છે એ આપણે ધોરણ 9 માં શીખી ગયા હતા. ઓલું એક્ઝામ્પલ યાદ કરો, બ્લડ ગ્રુપ વાળું AB AB O, બરોબર છે? આમાં વર્ગ હોતા નથી, આમાં ડાયરેક્ટ પ્રાપ્તાંક જ મૂક્યા હોય છે. જ્યારે વર્ગીકૃત માહિતીમાં શું થાય? તો કે વર્ગીકૃત માહિતીમાં ચોક્કસ વર્ગ આપ્યા છે, 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, આવી રીતે ચોક્કસ વર્ગ આપ્યા હોય અને પછી જે કાંઈ માહિતી આપી હોય એવી માહિતીને વર્ગીકૃત માહિતી કહેવાય. હવે આજે આપણે જે મધ્યક ગોતવાનો છે એ મધ્યક, એ મધ્યક પણ 3 રીતે ગોતી શકાય. અત્યાર સુધી આપણે એક જ મેથડ ભણ્યા છીએ, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ ના છેદમાં એન, મતલબ કે આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં કુલ પ્રાપ્તાંક, બરોબર છે? એક જ સૂત્રથી ભણ્યા છીએ, પણ હકીકતમાં આ એક સૂત્ર નથી, 3 સૂત્રો છે. પેલી છે સીધી રીત. જો ભાઈ હું પહેલાં સૂત્ર ઇન્ટ્રોડ્યુસ કરાવું છું, પછી સૂત્ર વિશે હું સમજાવીશ ઉદાહરણ સહિત, એટલે તમને કમ્પ્લીટ સૂત્ર સમજાઈ જશે કે આ હું શેની વાત કરું છું. સીધી રીતે મધ્યક ગોતવું હોય તો એનું સૂત્ર થાય એક્સ બાર બરાબર સિગ્મા એફ આઈ એક્સ આઈ છેદમાં સિગ્મા એફ આઈ. હવે તમને એમ થાય કે સાહેબ આ બધું છે શું? તો આપને ખબર છે એક્સ બાર એટલે શું થાય? તો કે મધ્ય ક, પછી એફ આઈ, એફ આઈ એટલે તો કે આઈમાં વર્ગની શું? તો કે આવૃત્તિ. પછી શું થાય? તો કે એક્સ આઈ, તો કે એક્સ આઈ, હાલો આ એક્સ આઈ એટલે શું છે? તો કે મધ્ય કિંમત. પછી શું થાય? તો કે સિગ્મા એફ આઈ, સિગ્મા એફ આઈ એટલે કે એન બરાબર કુલ અવલોકનો. ચાલો રેડી? આ પહેલી રીતનું સૂત્ર છે. બીજી રીતનું સૂત્ર આપણે જોઈએ. આ સૂત્ર ક્યારે અપ્લાય કરવાના અને કેમ અપ્લાય કરવાના એ હમણાં હું શીખવાડું છું, કેમ કે ડાયરેક્ટ નહીં સમજાય, ઉદાહરણ સહિત સમજવું પડશે. ઉદાહરણ આપું છું, પહેલાં ખાલી સૂત્ર લખી લ્યો એટલે આપણે આઈડિયા આવે કે હું સૂત્ર શું કહેવા માગે છે. બીજી રીત છે ધારેલ મધ્યકની રીત.
એનું સૂત્ર શું થાય? તો કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ ડી આઈ, અહીંયા એક્સ આઈ હતું, અહીંયા શું આવ્યું? ડી આઈ છેદમાં સિગ્મા એફ આઈ. પાછું રિપીટ કરી દઈ, એક્સ બાર બરાબર શું થાય? તો કે મધ્ય ક. એ બરાબર શું થાય? તો કે ધારેલ મધ્ય ક. એફ આઈ, એફ આઈ બરાબર શું થાય? તો કે આવૃત્તિ. કઈ આવૃત્તિ? તો કે આઈ માં વર્ગની આવૃત્તિ. ડી આઈ કેમ મળશે? તો કે એક્સ આઈ માઇનસ એ કરીને કેમ મળશે? હમણાં દાખલામાં શીખવાડીશ, બરોબર છે. સિગ્મા એફ આઈ બરાબર એન બરાબર કુલ અવલોકનો. ચાલો રેડી, કમ્પ્લીટ, લોક કરી દે જાય. ત્રીજી રીત, ત્રીજી રીત કઈ છે? તો ત્રીજી રીત છે પદ વિચલનની રીત. કઈ રીત છે? પદ વિચલનની રીત. સિમ્પલ વસ્તુ, પાછું આપણે આનું સૂત્ર જોઈ લઈ. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ યુ આઈ છેદમાં સિગ્મા એફ આઈ મલ્ટીપ્લાઈડ બાય કોણ આવશે? તો કે એ જો. હાલો ફટાફટ નીચે કોમેન્ટમાં લખી નાખો એક્સ બાર બરાબર શું થાય. ફટાફટ કોમેન્ટમાં યસ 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 યસ, ફટાફટ, જલ્દી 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 જલ્દી. એક્સ બાર બરાબર મધ્યક, જેને મધ્યક લખું, વેરી વેરી ડોમેન, વેરી ગુડ. પછી એ બરાબર શું થાય? લખી જ નાખો ફટાફટ કોમેન્ટમાં. હા બરોબર છે, લખો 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 લખો. ધારેલ મધ્યક. પછી તો કે પછી બીજું શું જોવાનું છે? તો કે એ પૂરો થઈ ગયો, એક્સ બાર પૂરો થઈ ગયો, હવે કોણ આવશે? એફ આઈ. એફ આઈ બરાબર શું થશે? લખી નાખો ફટાફટ. ક્યાં લખવાનું? નીચે કોમેન્ટ સેક્શનમાં શું લખવાનું? એફ આઈ બરાબર તો કે આવૃત્તિ. ચાલો રેડી. પછી તો કે નેક્સ્ટ આવશે યુઆઈ. યુઆઈ નું સૂત્ર શું થાય? તો કે યુઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ અપોન એચ. અને આ એચ શું છે? તો કે એચ છે વર્ગ લંબાઈ. એચ શું છે? વર્ગ લંબાઈ. નેક્સ્ટ શું મળે છે? સિગ્મા એફ આઈ બરાબર શું લખાય? તો કે એન બરાબર શું થાય? ફટાફટ, સિગ્મા એફ આઈ બરાબર એન બરાબર શું થાય? તો કે કુલ અવલો. તો આંકડાશાસ્ત્રમાં મધ્યક ગોતવા માટે આ એક બે અને ત્રણ રીતનો ઉપયોગ થાય. દાખલામાં જો સ્પેસિફિક કીધું હોય કે સીધી રીતે ગોતો, તો આપણે સીધી રીતે ગોતી દઈ દેવાનું. ધારેલ મધ્યકની રીતે ગોતો, તો આપણે આ સૂત્ર મૂકીને ગોતવો પડે. અને પદ વિચલનની રીત કીધી હોય, તો આ ગોતવો પડે. જો કાંઈ ન કીધું હોય ને, તો હું આ રીતને વધારે પ્રાધાન્ય આપું છું. શું કામ? તો કે સૌથી ઇઝી અને ટૂંકી મેથડ જો હોય ને, તો આ પદ વિચલનની રીત છે. ઇઝીએસ્ટ મેથડ, ફટાફટ દાખલો થાય, છેદય ઓછા ઉડાડવાના, ગણતરી ઓછી, ગુણાકારય નાના નાના ગુણાકાર, ભાગાકારય નાના નાના ભાગાકાર, માથાકૂટ વગર જો હાલતું હોય તો આ પદ વિચલનની રીત છે. મારી મોસ્ટ ફેવરિટ રીત હોય ને તો એ છે આ પદ વિચલનની રીત. તો લખી નાખ્યા ભાઈ તમે આ ત્રણેયના સૂત્રો, બરોબર છે, ફાઇનલ છે. હવે એક વસ્તુ હું તમને કહી દઉં કે આ એક્સ આઈ એટલે મેં લખ્યું મધ્ય કિંમત, તો એ મધ્ય કિંમત મળે કેમ? ધારો કે વર્ગ આપ્યો છે 10 થી 20, આની મારે મધ્ય કિંમત ગોતવી છે, એટલે કે એક્સ આઈ ગોતવી છે. તો આની અધોસીમા એટલે કે 10 વત્તા ઉર્ધ્વસીમા એટલે કે 20/2 બરાબર શું થાય? 10 ને 20, 30/2 બરાબર કેટલા મળે? 15. તો આપેલા વર્ગની મધ્ય કિંમત કેટલી થઈ જશે? 15. મતલબ કે જે બે આંકડા આપ્યા છે એનો સરવાળો ભાંગ્યા 2 એટલે શું મળશે? મધ્ય કિંમત. હવે આનું આપણે એક્સપ્લેનેશન જોઈએ. શું જોઈએ આનું આપણે? એક્સપ્લેનેશન. કેમ આ દાખલો એક્સપ્લેન કરે છે, અથવા આ દાખલો આપણે, કોઈ પણ દાખલો અથવા સૂત્ર છે એ કેમ સમજવા, એના માટે મારે એક દાખલો જોવો પડે. એક દાખલામાં રકમ કંઈક આવી આપી છે વર્ગ, અને હારે આપ્યું છે વર્ગમાં 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60 અને 60 થી 70. આવી રીતે વર્ગ આપ્યા છે. વર્ગ હોય તો સાથે શું હોય? તો કે આવૃત્તિ. આવૃત્તિ કેટલી આપી છે? તો કે 4, 8, 3, 20, 3, 4 અને
आठ। આવી રીતે મને એક કોષ્ટક આપ્યું છે, બરોબર છે, અને પછી કીધું છે કે આનો મધ્યક શોધો. શું શોધવાનું છે? મધ્યક શોધો. હવે આનો મધ્યક જે છે એ હું ત્રણ રીતે શોધું છું. કેટલી રીતે શોધું છું? ત્રણ રીતે. પહેલી રીત સીધી રીતે મધ્ય, બરોબર છે. સીધી રીતે મધ્યક જ્યારે શોધવાનું કે ત્યારે આના માટે પહેલાં કોષ્ટક બનાવવું પડે. કોષ્ટકમાં પહેલાં વહેલા આવશે વર્ગ, પછી આવશે આવૃત્તિ. વર્ગ આવી ગયું, પછી શું આવ્યું? આવૃત્તિ. પછી આવશે મધ્ય કિંમત. વર્ગ એટલે કે આપણે જે આપ્યા છે, આવૃત્તિ એટલે કે એફ આઈ, મધ્ય કિંમત એટલે કે એક્સ આઈ. તો અહીંયા છેલ્લું ખાનું શું થાય? એફ આઈ એક્સ આઈ. હવે આપણને આપ્યું છે શું? તો કે વર્ગ આપ્યા છે. ક્યાં ક્યાં આપ્યા છે? તો કે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70, બરોબર છે. એની આવૃત્તિ કેટલી આપી છે? તો અહીંયા આપી 4, પછી આપી 8, પછી આપી 3, પછી આપી 20, પછી આપી 3, પછી આપી 4, અને પછી આપી 8. ચાલો રેડી. હવે મારે આમાં મધ્ય કિંમત ગોતવી છે. મધ્ય કિંમત મને કઈ રીતે મળે? ફટાફટ પહેલો વર્ગ કયો છે? તો કે 0 થી 10, બરાબર છે. તો 0 વત્તા 10 ના છેદમાં 2, બરાબર 10 ના છેદમાં 2, બરાબર કેટલા મળશે? 5. તો પહેલા વર્ગની મધ્ય કિંમત મને કેટલી મળશે? 5. બીજા વર્ગની મધ્ય કિંમત ગોતવી હોય તો કે 10 વત્તા 20 ના છેદમાં 2, 30 ના છેદમાં 2, બરાબર કેટલા મળશે? 15. ચાલો 15. હવે ત્રીજાની ગોતવી હોય તો શું મળશે? 25. ચોથાની જોતી હોય તો 35. પાંચમાની જોતી હોય તો 40 ને 50. હાલો કોણ આવશે? ફટાફટ નીચે કોમેન્ટમાં ભૂલા વિના લખી દેખવાનું. કેટલા આવશે? 45. પછી કેટલા આવશે? 55. અને પછી કેટલા આવશે? 65. ચાલો રેડી, ફાઇનલ લોક કરી દયા જાય. લખાઈ ગયું આટલું. હવે જો આની એક શોર્ટકટ ટેકનિક શીખવાડું. આ બે વચ્ચે તફાવત કેટલો છે? 10. અહીંયા તફાવત કેટલો છે? 10. અહીંયા તફાવત કેટલો છે? 10. અહીંયા તફાવત કેટલો છે? 10. મતલબ કે આ સમાન વર્ગ લંબાઈ છે. તો કે હા, બધામાં વર્ગ લંબાઈ સમાન મળે છે, 10 10 10 10. હા, તો પહેલાની મધ્ય કિંમત ગોતો, કેટલી મળશે? 5. હવે એમાં આપણે વર્ગ લંબાઈ કેટલી મળતી હતી? 10 ઉમેરી દો. 5 ને 10 15, 15 ને 10 25, 25 ને 10 35, 35 ને 10 45, 45 ને 10 55, 55 ને 10 65. થઈ ગયું. બધામાં આવો સરવાળો કરી અને ગોતવા જવું પડે નહીં. આમ ઇઝીલી તમે ફટાફટ મેળવી શકો. ભાન પડીને ક્લિયરને લોક કરી દયા જાય ને. હવે ગોતવું પડશે એફ આઈ એક્સ આઈ. સારું, ચાલો. એફ આઈ કેટલા છે? 4. એને ગુણ્યા શું કીધું છે? એક્સ આઈ. મતલબ કે 4 નો કોની સાથે ગુણાકાર કરવું? 5 4 4 × 5 બરાબર આન્સર કેટલો આવશે? 20. અહીંયા શું આવશે? તો કે 8 × 15. ફટાફટ 15 × 8 કેટલા થાય? લખી નાખો ગ્રુપમાં, કે ગ્રુપમાં નહીં કોમેન્ટમાં, ફટાફટ કોમેન્ટમાં લખી નાખો. કેટલા આવશે? 120. પછી 25 × 3, 3 × 25 બરાબર કેટલા આવશે? 75. પછી 20 × 35, 35 ને 20 ગુણાકાર કરો તો 35 2 70. જવાબ કેટલો આવશે? 700. ચાલો રેડી, નેક્સ્ટ કેટલો આવશે? તો કે 3 × 45, 3 × 45. ફટાફટ કોમેન્ટ સેક્શનમાં લખી નાખો. 45 3 45 2 90 90 45, 135. વેરી ગુડ. નેક્સ્ટ કેટલા આવશે? 4 × 55. હાલો ફટાફટ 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 50 4 200, 5 4 20, 220. નેક્સ્ટ કેટલો આવશે? તો કે 8 × 65. ચાલો 8 × 65 ફટાફટ લખી નાખો, 8 6 48, 480, 8 5 40, 480 ને 40 એટલે કે 520. ચાલો રેડી. હવે એક વસ્તુ ક્લિયર કરી દઉં, આ ગુણાકાર દર વખતે લખવાની જરૂર નથી. તમે અહીંયા ડિરેક્ટલી લખી શકો છો. કેટલા? 20. પછી અહીંયા કેટલા મળ્યા હતા? 120. પછી કેટલા મળ્યા હતા? 25 3, તો
કે 75, પછી 35 2 ગુણ્યા 20 એટલે કે 700, પછી 45 ગુણ્યા 3 કેટલા મળ્યા હતા? 45 ગુણ્યા 3 તો કે 135, પછી 55 ગુણ્યા 4 કેટલા મળ્યા હતા? 220, 65 ગુણ્યા 8 કેટલા મળ્યા હતા? 65 ગુણ્યા 8 520. ચાલો રેડી, હવે આ બધાયનો સરવાળો ફટાફટ કરી નાખો તો સિગ્મા કોણ આવશે? એફ આઈ એક્સ આઈ. ફટાફટ આ બધાનો સરવાળો કરી નાખો, સિગ્મા એફ આઈ એક્સ આઈ. હાલો 0 0 5 5 5 ને 5 10 નું મીંડું બધી પડી એક. હાલો 2 ને 2 4 4 ને 1 5 5 ને 7 12 13 14 15 16 17 18 19 નો નવડો વધી પડી 1. 1 ને 1 2 2 ને 7 9 9 ને 1 10 10 ને 2 12 12 ને 5 તો કે 17. કેટલા ને 1790 આવ્યો? ફટાફટ કોમેન્ટમાં લખી નાખો, જલ્દી શું લખવાનું છે ફટાફટ સરવાળો. કેટલો આવ્યો? 1790. હવે યાદ કરો સૂત્ર, મધ્યક સીધી રીતે ગોતવું હોય તો એક્સ બાર બરાબર શું થતું હતું? સિગ્મા એફ આઈ એક્સ આઈ છેદમાં સિગ્મા એફ આઈ. હાલો એક્સ બાર તો ગોતવાનો છે, હા સિગ્મા એફ આઈ એક્સ આઈ છે તો કે હ, અહીંયા મળ્યો. સિગ્મા એફ આઈ છે તો કે ના, ગોતવો પડે. આઈ રહ્યો સિગ્મા એટલે સરવાળો. કોનો સરવાળો? તો એફ આઈ નો. સિગ્મા એફ આઈ બરાબર, ફટાફટ સરવાળો કરી નાખો તો આ બધા પ્રાપ્તાંકનો, 8 ને 4 12 8 ને 4 12 12 ને 12 24 24 25 26 27 27 30 ને 20 50. સિગ્મા એફ આઈ કેટલા મળે છે? 50. કેટલા ને 50 આન્સર આવ્યો? ફટાફટ કોમેન્ટમાં લખી નાખો, ફટાફટ ફટાફટ ઠપકારી દો કોમેન્ટમાં. હવે આ સૂત્રમાં હું કિંમત મૂકું, સિગ્મા એફ આઈ એક્સ આઈ કેટલો છે? 1790 છેદમાં સિગ્મા એફ આઈ કેટલો મળે છે? 50. મીંડી મીંડી ગઈ, 179 ડિવાઈડ બાય 5. હાલો આનો ભાગાકાર કરો તો ફટાફટ કોમેન્ટમાં લખો જવાબ શું આવશે, લખી જ નાખો. આ જે પેલા લખે ને એક ઇનામ હાઈ ને ગિફ્ટ મારા તરફથી દીધી, બરોબર છે. હાલો 5 3 15 રેડી, કેટલા વધશે? 2 9 5 5 25 બરોબર છે, 4.8 એટલે કે 35.8. આમ ભાગાકાર કરી નાખો, 179 ડિવાઈડ બાય 5 નો ફાવે તો ભાગાકાર કરી નાખો, જવાબ કેટલો આવશે? 35.8. જો આજે ગુણાકાર છે એ થોડાક મોટા થઈ ગયા, આ એક રીત થઈ ગઈ. આ તમે લોકો લખી લીધી અથવા આનો સ્ક્રીનશોટ પાડી લીધો હશે. હવે જોવાનું છે રીત નંબર 2, બરોબર છે. આપણે ત્રણેય રીતથી આ દાખલો ગણવાનો છે, તો પહેલી રીત આપણા માટે પૂરી. હવે આપણે કઈ રીત જોઈએ છે? રીત નંબર 2. રીત નંબર 2 કઈ હતી? તો કે ધારેલ મધ્યકની રીત. કઈ રીત હતી? ધારેલ મધ્યકની રીત. ચાલો બીજી રીત કઈ છે? ધારેલ મધ્યકની રીત. જો ભાઈ સૂત્ર આપને ખબર છે, જોજો આમાં કોષ્ટક બનાવતા પહેલા હું તને સૂત્ર યાદ કરાવું છું. શું હતું? તો કે ભાઈ એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ ડી આઈ છેદમાં સિગ્મા એફ આઈ, આવું સૂત્ર હતું. ફાઇનલ છે ને? બરોબર છે. હાલો તો પહેલા વહેલા જ્યારે આપણે આનું કોષ્ટક બનાવીએ ને, તે કોષ્ટક બનાવવામાં શરૂઆત તો કેનાથી થાય? તો કે શરૂઆત આપણે પહેલા વહેલા કરીએ વર્ગથી. તો આ છે વર્ગ, એ પછી શું આવશે? તો કે આવૃત્તિ. કેમ કે વર્ગ આપણે આપે છે, આવૃત્તિ આપણે આપે છે, તો પહેલાં પહેલાં તો વર્ગ અને આવૃત્તિ લખી નાખો. હાલો વર્ગ પછી આવૃત્તિ એવી, એટલે કે એફ આઈ, અને ત્રીજું આવશે મધ્ય કિંમત. મધ્ય કિંમત કઈ થાય? તો કે એક્સ આઈ. આટલું તો પહેલાં ફટાફટ લખી જ નાખવાનું. પાણી પી લઉં ને, વાંધો નથી ને કોઈને? હવે નેક્સ્ટ એને શું કીધું છે? તો કે નેક્સ્ટ એને એવું કીધું છે ડી આઈ. જો એફ આઈ આવી ગયું, નેક્સ્ટ શું કીધું? તો કે ડી આઈ. આ ડી આઈ કેમ મળે? સૂત્ર યાદ કરો તો કે એક્સ આઈ માઇનસ એ. હલો ડન. અને છેલ્લે કોણ આવશે? તો કે છેલ્લે આવશે એફ આઈ ડી આઈ. શું આવશે? સિગ્મા એફ આઈ ડી આઈ. આ થઈ ગયું આપણું કોષ્ટક. વર્ગ તો ફિક્સ છે, આવૃત્તિ ફિક્સ છે, મધ્ય કિંમત ફિક્સ છે, કોષ્ટકમાં ત્રણ વસ્તુ તો લખી જ નાખવાની. નેક્સ્ટ શું આવશે? તો કે ડી આઈ. છેલ્લે શું આવશે? તો કે એફ આઈ ડી આઈ. હાલો ફાઇનલ લોક કરી દે જાય. હવે વર્ગ લખો. વર્ગ ક્યાં ક્યાં છે? તો કે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50,
पचास थी साइठ अने साइठ थी सित्तेर आ वर्ग लखी नाख्या हमें आवृत्ति केटली आपी छे चार आठ त्रण वीस त्रण चार अने आठ चलो चार आठ त्रण वीस चार त्रण आठ अने सॉरी वीस चार वीस त्रण चार अने आठ आ शू आपी छे आपणने आवृत्ति हवे आपणे शू गोतवानुं छे तो के हवे जे आपणे गोतवानुं छे ई छे मध्य किंमत फटाफट मध्य किंमत कॉमेंटमां लखवा मांडो पहेला वर्गमां मध्य किंमत केटली लखूं याद करो याद करो याद करो पांच बीजा वर्ग में मध्य किंमत दस थी वीस नो वर्ग है दस थी वीस नो वर्ग हो तो मध्य किंमत के पंदर वीस थी तीस नो मध्य किंमत पच्चीस हेलो नेक्स्ट के लखू फटाफट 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 हेलो पच्चीस ने दस तो के पैंतीस पैंतीस ने दस तो के पिस्तालीस पिस्तालीस ने दस तो के पंचावन पंचावन ने दस तो के पांसठ के मध्य किंमत लिखी फटाफट मध्य किंमत लखी नाखो हवे शू आवशे तो के हवे आपणे अहींया ए छे मतलब ए धारवो पड़शे જો ભાઈ એક ટેકનિક આપું છું ગુરુ મંત્ર સમજીને યાદ રાખી લેજો લોકો એમ કહે છે કે આ જે વચ્ચેનો આંકડો હોય ને એને એ ધારવો લોકો શું કહે છે વચ્ચેનો આંકડો હોય એને એ ધારો ઉપરની કિંમત બધી માઇનસ આવશે નીચેની કિંમત બધી કેવી આવશે પ્લસ હું એમ કહું છું કે જ્યારે જ્યારે માઇનસ આવ્યું છે ત્યારે ત્યારે આપણે ભૂલ પડી છે જો માઇનસ આવે અને ભૂલ પડે તો એ માઇનસને આપણે લઈ આવવો શું કામ જોઈએ નથી જોતું આપણે માઇનસ જે વ્યક્તિ વસ્તુ પદાર્થ મારા માર્ક જો કોઈ કાપી જતું હોય તો એ વસ્તુને હું આડું લઈ આવું નહીં તો હું શું કરું છું જોજે આ મારી ટેકનિક છે હું એવું કરું છું કે મને જે પહેલી કિંમત મેળવી હોય ને એને જ હું એ ધારી લઉં છું પહેલી કિંમતને જ હું શું ધારી લઉં છું એ હાલો ફાઇનલ થઈ ગયું ક્લિયર થઈ ગયું તો મેં એ બરાબર કેટલા ધાર્યા છે પાંચ હવે ડી આઈ એટલે શું થાય ગણતરીને સાઈડમાં કરું ડી આઈ એટલે કે એક્સ આઈ માઇનસ એ એક્સ આઈ એટલે કેટલા છે પાંચ માઇનસ એ એટલે કેટલા થાય પાંચ જવાબ કેટલો આવશે ઝીરો તો પહેલા જવાબ કેટલો મળે ઝીરો પછી નેક્સ્ટમાં એક્સ આઈ કેટલા છે પંદર માઇનસ પાંચ એટલે કેટલા થઈ જાય દસ તો અહીં જવાબ કેટલો આવશે દસ પછી નેક્સ્ટ તો કે પચીસ માઇનસ પાંચ જવાબ કેટલો મળશે વીસ તો આન્સર કેટલો આવશે વીસ પછી નેક્સ્ટ તો કે પાંત્રીસ માઇનસ પાંચ જવાબ કેટલો મળશે ત્રીસ તો અહીંયા કેટલા આવશે ત્રીસ તું જોઈ લે સિમ્પલ દસ દસના ગેપમાં ચાલે છે કેમ આપણે અહીંયા દસ દસના ગેપમાં ઠેકાડ્યું તો એમ અહીંયા દસ દસના ગેપમાં ચાલે છે ઝીરો દસ વીસ ત્રીસ હવે અહીંયા કેટલા આવશે ચાલીસ અહીંયા કેટલા આવશે પચાસ અહીંયા કેટલા આવશે સાઠ છે ને ઈઝી કાંઈ માથાકૂટ જ નહીં કાંઈ મગજમારી જ નહીં આ તો પેલો દાખલો છે એટલે મેં આમ લખ્યું વા ગણતરી કરી બીજા દાખલામાં તું મને કહી દઈશ કે સાહેબ જવા દો અહીંયા ઝીરો પાંચ તો કે ઝીરો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રેસી નેવું લખી જ નાખો ફટાફટ જો અહીંયા વર્ગ લંબાઈ વીસ વીસના ગેપમાં આપી હોય બરોબર છે તો અહીંયા શું લખશું ઝીરો વીસ ચાલીસ સાઠ ડડ એ રીતે એટલે તું જ મને કહી દઈશ કે સાહેબ આ જ કરાય ત્રીજું શું આપ્યું છે તો કે એફ આઈ ડી આઈ એફ આઈ કેટલા છે ચાર ત્યારે ડીઆઈ કેટલા મળે છે ઝીરો તો હાલો ચાર ગુણ્યા ઝીરો કેટલા થાય ઝીરો આઠ ગુણ્યા દસ આઠ દસ એસી ત્રણ વીસ એટલે કેટલા થાય તો કે વીસ ત્રણ સાઠ નેક્સ્ટ તો કે વીસ બરોબર છે બરોબર વીસ અને અહીંયા આવશે ત્રીસ વીસ અને ત્રીસ કેટલો આવશે તો કે છસો નેક્સ્ટ આવશે ત્રણ અને ચાલીસનો ગુણાકાર ચાર ત્રણ બાર એકસો ને વીસ નેક્સ્ટ આવશે પચાસ અને ચારનો ગુણાકાર હાલો પચાસ ગુણ્યા ચાર કેટલો જવાબ આવશે ફટાફટ કોમેન્ટ સેક્શનમાં લખતું જ જવાનું છે પચાસ ચાર કેટલા થાય તો કે બસો નેક્સ્ટ શું આવશે સાઠ ગુણ્યા આઠ આઠ છ અડતાલીસ ચારસો એંસી હવે સરવાળો શું આવશે તો કે સિગ્મા એફ આઈ ડી આઈ બરાબર આ બધાનો સરવાળો ફટાફટ કોમેન્ટ સેક્શનમાં કરો તો હાલો તો સરવાળો કરો તો ઝીરો એંસી સાઠ છસો એકસો વીસ બસો અને ચારસો એંસી આનો સરવાળો કરો મળ્યો ઝીરો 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 એટલે અહીં કેટલા આવશે પહેલાં ઝીરો આઠને બે દસ દસને છ સોળ સોળને આઠ ચોવીસનો ચોગડો વધી પડી બે છ ને બે આઠને એક નવ દસ અગિયાર અગિયારને ચાર પંદર પંદરસો ચાલીસ કેટલાને જવાબ આવ્યો પંદરસો ચાલીસ વેરી વેરી ટોમ એન્ડ જેરી ગુડ અહીંયા સિગ્મા એફ આઈ કેટલો મેળ્યો તો આપણને નાનો સરવાળો ફટાફટ કોમેન્ટમાં લખી નાખો હાલો ફટાફટ ફટાફટ જલ્દી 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 લખો મિત્રો મારા ભારતવાસીઓ
આનો સરવાળો કેટલો મળે છે? તો કે આનો સરવાળો મને 50 મળે છે. હવે શું ગોતવાનું થાય? તો કે હવે ગોતવાનો થાય મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ ડી આઈ છેદમાં સિગ્મા એફ આઈ. અહીંયા એ બરાબર આપણે કેટલા મળ્યા? તો કે એ બરાબર આપણે 5 લખ્યા. સિગ્મા એફ આઈ ડી આઈ કેટલા મળે છે ભાઈ? તો કે 1540 મળે છે. સિગ્મા એફ આઈ કેટલા મળે છે આપણને? તો કે 50 મળે છે. અને એક્સ બાર જે છે એ આપણે ગોતવાનો છે. તો ગણીએ દાખલો. એક્સ બાર બરાબર એ એટલે કેટલા લખું? 5 પ્લસ સિગ્મા એફ આઈ ડી આઈ એટલે કેટલા લખું? કયો તો મને કોમેન્ટમાં ફટાફટ. સિગ્મા એફ આઈ ડી આઈ એટલે કેટલા લખું? 1540 છેદમાં સિગ્મા એફ આઈ. સિગ્મા એફ આઈ એટલે કેટલા લખવું? 50. હાલો રેડી, મીંડી મીંડી ગઈ. 5 વત્તા 154 ના છેદમાં 5. હાલો 5 વત્તા 154 ભાંગ્યા 5 ફટાફટ જલ્દી કોમેન્ટમાં લખી જ નાખો. 154 ભાંગ્યા 5 જેને જવાબ આવે એને વેરી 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 છોટા ભીમ ગુડ. છોટા ભીમ ભીમ એ દાખલો ચાલુ છે. હાલો 5 3 15 પછી કેટલા આવશે? 0 બરાબર છે. ભાગ નહીં એટલે શૂન્ય. અને 5 8 40 નો ખબર પડી હોય તો ભાગાકાર કરી દઉં. 154 ભાંગ્યા 5 5 3 15 0 ઉપરથી ઉતાર્યા 4 ભાગ આલે નહીં, ભાગમાં પડી શૂન્ય. હજી ભાગ આલે છે નહીં તો શું આવ્યો? પોઈન્ટ. 5 8 40 કેટલો જવાબ આવશે? 30.8. હાલો 5 વત્તા 30.8 જવાબ કેટલો મળશે? 30 ને 5 35.8. જો આમ છે ભાઈ, 05.00 વત્તા 30.08 બરાબર છે. તો આનો જવાબ કેટલો મળશે? તો કે 30 ને 5 35.8 અથવા 35.80 બરાબર છે. આ આપને મળશે આન્સર. આ થઈ આપણી બીજી મેથડ. હવે જોવાની છે આપણી ત્રીજી મેથડ, જે છે પદ વિચલનની રીત. કઈ રીત છે? પદ વિચલનની રીત. કે જે ગમે એવડા મોટા મોટા દાખલા આપ્યા હોય, આ તો હજી નાની રકમ આપી છે, હજારોની સંખ્યામાં. જો ભાઈ, લેક્ચર આજે 30 મિનિટ ઉપર જશે બરાબર છે. કોઈને વાંધો નથી ને તો ત્રીજી રીત હારવાર થઈ જાય. છે કોઈને વાંધો? હોય તો કોમેન્ટમાં લખી નાખો બરાબર. 30 મિનિટ ઉપર જ જવા જ દેવો પડશે તો જ ભેગું થાય છે બરાબર છે. કેમકે આજમાં 3 મોટી મોટી રીત છે. સારું, તો આપણે જેવું આ લેક્ચર 30 મિનિટનો પૂરો થાય એટલે આની હારોહાર જ આમાંનામાં જોઈન્ટ જ રાખવાનો છે. આજનો લેક્ચર 30 મિનિટ ઉપર મિનિમમ જશે, 35-40 મિનિટ સુધી બરાબર છે. એટલે આજે જોઈન્ટને જોઈન્ટ જ રહેવું, આજ વહેલો પૂરું નહીં થાય. કેમકે હજી એક ત્રીજી મસ્તીની રીત બાકી છે. કઈ રીત છે ત્રીજી રીત? પદ વિચલનની રીત. હવે પદ વિચલનની રીત એમાં સૂત્ર શું હતું? તો કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ યુ આઈ છેદમાં સિગ્મા એફ આઈ મલ્ટીપ્લાઈડ બાય એચ, આવું કંઈક સૂત્ર હતું. તો આપણે પહેલાં વહેલાં તો શું બનાવવું પડે? કોષ્ટક. કોષ્ટકમાં પહેલાં વહેલાં શું આવશે? તો કે વર્ગ. પછી શું આવશે? લખો તો ફટાફટ. વર્ગ પછી, વર્ગ પછી, હા, લખો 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 લખો. આવૃત્તિ. આવૃત્તિ એટલે શું થાય? તો કે આવૃત્તિ એટલે એફ આઈ. પછી શું આવશે? તો કે મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે કે એક્સ આઈ. પછી શું આવશે? તો કે હવે જોવા જેવું થાય છે. હવે અહીંયા શું આવશે? તો કે યુ આઈ. યુ આઈ એટલે કે એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ. અને છેલ્લે આવશે સિગ્મા એફ આઈ યુ આઈ. હલો ડન. આ થઈ ગયું આપણું કોષ્ટક. વર્ગ ક્યાં ક્યાં છે? તો કે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60 અને 60 થી 70. આવૃત્તિ કેટલી મળે છે? તો કે 4 અહીંયા આવશે. 8 અહીંયા કેટલી આવે છે? તો કે 3 અહીંયા આવૃત્તિ છે. 20 પછી 3 પછી તો કે 4 અને પછી છે 8. હાલો મધ્ય કિંમત. મધ્ય કિંમત કોણ લખાવશે મને કોમેન્ટમાં ફટાફટ જવાબ આપો. તો મધ્ય કિંમત કોણ લખાવશે? તું, હું કે આપણે બધાય? તો કે આપણે બધાય લખશું.
तो मैं कमेंट में लगता जाऊं, हेलो मध्य किंमत पहला केटली आवशे, फटाफट 5 पछी 10 पछी 15 पछी 20 पछी 30 पछी तो के 40 बराबर ने फाइनल ने ए ना काका आम नो होय न्या मध्य किंमत में 10 10 नो गैप आवे छे मारे जोवू छे के भाई केटला बेटा आया हूँ लखाऊ तो आए आ कर दिए छे घणाए मने कमेंट में लिखी ना सर एवं नो आवे एने वेरी वेरी टॉम एंड जेरी गुड शू काम नो आवे तो के आया गैप 10 10 नो छे एटले नेक्स्ट कोण आवशे 5 15 25 35 45 55 અને 65 હાલો ભાઈ ચાલો રેડી તો આ કેવું મળ્યું 5 15 25 35 45 55 અને 65 હવે નિયમ મુજબ જે પેલો વેલો આંકડો મળે એના બરાબર આપણે શું ધારશું તો કે એના બરાબર આપણે એ ધારી લેવાનું છે એ નિયમ ફિક્સ જ કરી નાખવાનો પેલા બરાબર એ પદ વિચલનની રીતમાં એક ટોપ સિક્રેટ કહી દઉં કોઈને કહેવાનું નહીં ફાઇનલ હો કોઈને કહેવાનું નહીં જાહેરમાં ખાનગી વાત કરું છું કોઈને કહેવાની નહીં પદ વિચલનની રીત આપી હોય બરાબર છે અહીંયા એ ધારી લીધું હોય તો યુઆઈના ખાનામાં એની સામે કેટલા લખવાના 0 એના પછીનાની સામે 1 એના પછીનાની સામે 2 એના પછીનાની સામે 3 એના પછી તો કે 4 એના પછી તો કે 5 અને એના પછી તો કે 6 લખી જ નાખવાના હું કામ તો કે જો તું શીખ અહીંયા સૂત્ર શું આપ્યું છે તો કે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એના છેદમાં એચ એચ એટલે શું હતું તો કે વર્ગ લંબાઈ હાલો xi કેટલી છે તો કે 5 માઇનસ એ કેટલા છે 5 છેદમાં વર્ગ લંબાઈ એટલે કે 10 0 ના છેદમાં 10 એટલે જવાબ કેટલો આવ્યો 0 અહીંયા બીજા માટે જો બરોબર છે બીજા માટે ui બરાબર xi xi આપણને કેટલું આપ્યું છે 15 માઇનસ એ કેટલો ધાર્યો તો આપણે તો કે 5 છેદમાં કેટલા આવશે તો કે 10 15 માંથી 5 જાય તો 10 ના છેદમાં 10 આન્સર કેટલો આવશે 1 ત્રીજા માટે ui જોઈએ ui માટે પહેલા xi કેટલો આપ્યો છે 25 માઇનસ 5 છેદમાં કેટલા આવ્યા 10 એટલે કે 20 ના છેદમાં 10 એટલે કેટલો આવશે 2 ત્રીજા માટે ui જોઈએ xi કેટલો આપ્યો છે 35 માઇનસ 5 છેદમાં 10 35 માંથી 5 જાય તો 30 ના છેદમાં 10 બરાબર કેટલા મળશે 3 જોઈએ એટલે આન્સર શું મળે 0 1 2 3 મળે છે તો ઠપકારી દેવાનું 0 1 2 3 4 5 6 આ રીતમાં આ ખાસ ઉપયોગી છે ઓલા બધામાં ગણતરી કરવા જવી પડે આમાં એ કાંઈ માથાકૂટ રહે નહીં સિમ્પલ શું લખી નાખવાનું 0 1 2 3 4 5 6 8 આપ્યા હોય તો 0 1 2 3 4 5 6 7 8 10 આપ્યા હોય તો 0 1 2 3 4 5 6 7 8 9 10 15 આપ્યા હોય તો 0 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 હપ હપ હેલો રેડી ફાઇનલ હવે નેક્સ્ટ શું છે સિગ્મા એફ આઈ યુ આઈ મતલબ કે એફ આઈ અને યુ આઈ નો ગુણાકાર કરવાનો છે યુ આઈ એટલે કે આખાનું એફ આઈ એટલે કે આખાનું 4 ગુણ્યા 0 ફટાફટ હાલો કોમેન્ટમાં લખતા જાઓ 4 ગુણ્યા 0 કેટલા થાય 0 8 ગુણ્યા 1 8 1 8 3 2 કેટલા થાય 6 20 3 કેટલા થાય ફટાફટ લખી નાખો તો કે 60 ફાઇનલ છે પછી 3 4 કેટલા થાય તો કે 12 પછી 4 5 કેટલા થાય તો કે 20 8 6 કેટલા થાય 48 ફટાફટ સરવાળો કરી નાખો તો સિગ્મા એફ આઈ યુ આઈ બરાબર હાલો તમે લોકો સરવાળો કરો હું સરવાળો નથી કરતો તમે મને કોમેન્ટમાં સરવાળો કરીને દિયો પછી હું લખું ફાઇનલ ફટાફટ કોનો કોનો સરવાળો કરો 0 8 6 60 12 20 અને 48 ફટાફટ કરી નાખો ફટાફટ ફટાફટ ક્વિક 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 જેટલા કોમેન્ટમાં 154 લખ્યું છે એને વેરી ગુડ સરવાળો કેટલો આવશે 154 કઈ રીતે 8 ને 2 10 10 ને 6 16 16 ને 8 24 નો ચોગડો વધી પડી 2 2 ને 6 8 8 ને 1 9 10 11 11 ને 4 15 સરવાળો કેટલો આવ્યો 154 સિગ્મા એફ આઈ ફટાફટ લખો સિગ્મા એફ આઈ એટલે કેટલા મળશે ફટાફટ નીચે કોમેન્ટમાં લખી જ નાખો ધબા ધબી બોલાવી નાખો એકાર કોમેન્ટનો ઢગલો થઈ જવો જોઈએ ફટાફટ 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 લખી જ નાખવાનું છે યસ સિગ્મા એફ આઈ કેટલો આવશે 50 જેટલાને 50 આવ્યો છે એટલાને વેરી વેરી ટોમ એન્ડ જેરી ગુડ હવે નેક્સ્ટ તો કહે છે કિંમત હવે અહીંયા એ એ બરાબર આપણે કેટલા થઈ રહ્યા હતા 5
सिग्मा एफ आई यू आई। हेलो सिग्मा एफ आई यू आई बराबर केटला मळ्या था फटाफट बोर्ड ऊपर ज क्या किंमत छे हूं नहीं कहू क्या से कमेंट में लखी नाखो फटाफट जल्दी थी लखी नाखो सिग्मा एफ आई यू आई क्या से आया से केटला मळ्या था 154। वेरी नेक्स्ट शू है तो के वेरी नेक्स्ट है सिग्मा एफ आई सिग्मा एफ आई એટલે કે n n કેટલો મળ્યો તો ટોટલ ફટાફટ કમેન્ટ માં સિગ્મા એફ આઈ કેટલો મળે છે 50। છેલ્લે આપ્યું છે h h એટલે કે વર્ગ લંબાઈ। હાલો બાદ કરો 10 માંથી 0 10 20 માંથી 20 10 40 માંથી 30 10 50 માંથી 40 10 60 માંથી 50 10 70 માંથી 60 તો કે 10 તો કે બધાયમાં આન્સર શું મળે છે 10। તો વર્ગ લંબાઈ આપણી કેટલી થઈ ગઈ 10। હવે શું કિંમત મૂકવાની થાય તો કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ યુ આઈ છેદમાં સિગ્મા એફ આઈ મલ્ટીપ્લાઈડ બાય એચ એટલે કે 5 વત્તા સિગ્મા એફ આઈ યુ આઈ કેટલા મળ્યા હતા 154 છેદમાં સિગ્મા એફ આઈ કેટલા છે 50 × h એટલે કેટલા થાય 10। હેલો ડન ફાઇનલ મીંડી મીંડી ગઈ 5 વત્તા 154 ના છેદમાં 5 હમણાં જ જોયા હતા કેટલા થાય 30.8 તો જવાબ શું આવશે 35.8। તું 3 માંથી કોઈ પણ રીત કર જવાબ તો તને કેવો મળશે 35.8 પણ તે પહેલી રીતમાં જોયું હોય તો ગુણાકાર આપણને બહુ મોટા મળતા હતા બીજી રીતમાં એના કરતાં ગુણાકાર કેવા થઈ ગયા હાવ નાના ત્રીજી રીતમાં ગુણાકારનો જવાબ જો નાનો થઈ જાય તો સરવાળો આપણને કેવો મળે નાનો તો દાખલો પણ આપણો કેવો થઈ જાય નાનો અને જો નાના નાના આંકડા આપ્યા હોય તો આપણે સરવાળો બાદબાકી ગુણાકાર ફટાફટ કરી શકીએ તો ઇઝી કઈ મેથડ પડે તો કે ઇઝી મેથડ પડે આ પદ વિચલનની રીત। ફાઇનલ છે લોક કરી દયા જાય ક્લિયર છે કેટલાને જવાબ 35 પોઈન્ટ આવ્યો જેને 35.8 જવાબ આવ્યો એ ફટાફટ કોમેન્ટમાં પોતાનું નામ લખી નાખે આજ મને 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 નહીં આજ કોમેન્ટમાં જેને 35.8 આવ્યો એ ફટાફટ પોતાનું નામ લખી નાખે ચાલો ક્વિક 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 રેડી તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આંકડાશાસ્ત્રના નેક્સ્ટ વધારે બીજા દાખલાઓ ગણવાના છે અને આ ત્રણેય મેથડમાંથી હવે આપને તમે મને વોટ્સએપમાં અથવા કોમેન્ટમાં જે મેથડ કહેશો બરાબર છે એ મેથડથી હું દાખલા ગણાવીશ મારા માટે મોસ્ટ સ્યુટેબલ કઈ રીત કહેવાય તો કે પદ વિચલનની રીત શું કામ તો કે આમાં ગુણાકારને બધું કેવું થઈ જાય છે નાનું નાનું થઈ જાય છે તો જ્યારે આ તો ઝીણા ઝીણા વર્ગ આપ્યા 0 થી 10 દાખલામાં 200-200 ગેપવાળા વર્ગ આપશે ત્યારે ગુણાકાર બહુ મોટા થઈ જાય અને એ ન થાય એટલે હું પદ વિચલનની રીતને પ્રાધાન્ય આપું છું કેમ કે ગુણાકાર નાના થાય તો સરવાળાએ નાના કરવા પડે ભાગાકારે નાના કરવા પડે અને આપણે આ મગજમારી કેવી કરવી પડે ઓછી અને જો આ મગજમારી ઓછી કરવી પડે તો આપણા માર્ક કપાવવાની જે શક્યતા છે એ કેવી થઈ જાય ઓછી। ચાલો રેડી તો આશા રાખું છું આજના લેક્ચરમાં તમને બધાને મજા આવી હશે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં ત્યાં સુધી અસ્તુ આવજો ટાટા બાય બાય સી યુ ટેક કેર।